ઇન્ડિયન લાર્જેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ પર હું કલ્પેશ સોનગરા આપના બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. ઓકે મિત્રો, તો આજે તો અનએકેડમી જે એજ્યુકેશન પ્લેટફોર્મ છે તેમાં ડેલી લાઈવ ક્લાસનું એરેન્જમેન્ટ કરવામાં આવી રહ્યું છે. એના સિવાય આગળ જોઈએ તો લાઈવ ટ્વિસ્ટ અને ક્વિઝનું પણ એરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે. સ્ટ્રક્ચર્સ કોર્સ અવેલેબલ છે અને અનલિમિટેડ એસએસ છે. ઓકે, તો એક તમે એજ્યુકેટર સાથે મજા ના આવે તો બીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો, બીજા એજ્યુકેટર સાથે મજા ના આવે ત્રીજા એજ્યુકેટર સાથે જોઈન થઈ શકો છો. આ તમારા માટે ખૂબ જ સારામાં સારો બેનિફિટ છે અને કોઈ પણ કોર્સ છે તે ફ્રી ઓફ તમે જોઈ શકો છો એકવાર પ્લસમાં સબસ્ક્રિપ્શન લીધા પછી. ઓકે મિત્રો, આપણે જોઈએ તો આજે છે સ્ટડી ફ્રોમ હોમ, ઘર બેઠા તમે ભણી શકો છો. અને મિત્રો ખાસ તમારે આ જોવાનું છે પર ડેનો કોર્સ જે છે 17 રૂપિયા અવેલેબલ છે. અને બીજી વસ્તુ કે ઈએમઆઈ ઓપ્શન્સ જે છે અવેલેબલ છે. આને છે એટીએમ કાર્ડ જે છે, ડેબિટ કાર્ડ, ઇન્ટરનેટ બેન્કિંગથી તમે પેમેન્ટ કરી શકો છો. ઓકે, અલગ અલગ જે એજ્યુકેટર છે, ટોપ એજ્યુકેટર છે, એ બધાના ફોટો તમે ડિસ્પ્લેમાં જોઈ શકો છો. ઓકે મિત્રો, આપણા જે સ્પેશિયલ ક્લાસ છે તે મંગળ, ગુરુ અને શનિવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. આના સિવાય જે પણ ક્લાસ છે કોન્સ્ટેબલમાં રેગ્યુલર સોમ, બુધ અને શુક્રવારે 5:30 વાગ્યાનો ટાઈમ છે. અને બાકી જે રેગ્યુલર ક્લાસ છે તેનો આપણો 4 વાગ્યાનો ટાઈમ છે. ઓકે, તો સૌપ્રથમ અનએકેડમી લર્નિંગ એપ જે છે, ઓકે, અનએકેડમી લર્નિંગ એપ ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ કર્યા પછી તેમાં ઓકે સાઇન ઇન કરશો. સાઇન ઇન કર્યા પછી તમારે ગોલ જીપીએસસી સિલેક્ટ કરવાનું રહેશે. જીપીએસસી સિલેક્ટ કર્યા પછી ડાબી સાઈડ જે ખૂણા ઉપર ઓકે તો તમને 3 બટન દેખાતા હશે, તેના ઉપર ક્લિક કરશો, પ્લસ પર ક્લિક કરશો. ઓકે, તો તમને આ રીતે અલગ અલગ શેડ્યુલ દેખાશે. હું તમને રેકમેન્ડ કરું છું તમે એમાં 12 મંથ માટે કોર્સ સિલેક્ટ કરશો. તેની જનરલી ફી કેટલા રૂપિયા છે? 7,000 ફી છે. પણ મિત્રો તમે જો આ રેફર કોડનો ઉપયોગ કરશો તો તેની ફી માત્ર 6,300 રૂપિયામાં પડી શકે છે. એટલે કે 7,000 રૂપિયાનો કોર્સ માત્ર 6,300 રૂપિયામાં પરચેસ કરી શકો છો. તેના માટે તમારે જે રેફર કોડ ઉપયોગ કરવાનો છે KD સોનગરા. ઓકે, તો અહીં જોઈ શકાય છે KDSONAGARA. ઓકે, રેફર કોડનો ઉપયોગ કરી અને તમે જોઈન્ટ થઈ શકો છો અને તમારા મિત્રોને પણ આ કોર્સનો ઉપયોગ કરી જોઈન્ટ કરાવી શકો છો. યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી સાહિત્યમાં ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ ઓકે તેના વિશે માહિતી મેળવીશું. તે બધી જ એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી છે અને સાથે અલગ અલગ પ્રકારના પ્રશ્નો પણ પૂછવામાં આવશે. એના પણ તમારા જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાના છે. તો સૌપ્રથમ આપણે પ્રશ્નોથી શરૂઆત કરી. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ છે તેનો જન્મ ક્યાં થયો હતો? જામનગર, ભાવનગર, પંચમહાલ કે ગાંધીનગર? ઓકે, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તો આર્યપુત્ર ઉપનામ કયા સાહિત્યકારનું છે? ઓકે, આનો પણ તમારો જવાબ જે છે તે કોમેન્ટમાં આપવાનો છે. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ તો જે સ્વપ્ન પિંજર ઓકે આ કૃતિ કયા સાહિત્યકારની છે? ઓકે, ત્રણે ક્વેશ્ચનનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાના છે. ઓકે, તો આપણે શરૂઆત કરી ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ વિશે. ઓકે, તો ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ છે તેનું પૂરું નામ થશે ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ. તેનો જન્મ 3 ફેબ્રુઆરી 1938ના રોજ થયો હતો. જન્મ સ્થળ પૂછાય ઓકે તો કાલોલ. ઓકે, કાલોલ પંચમહાલ જિલ્લામાં તેનો જન્મ થયો. ઓકે, તો કાલોલમાં પંચમહાલ જિલ્લામાં થયો. કલોલ પૂછાય તો ગાંધીનગર આવશે. આ કાલોલ છે. ઓકે, કાલોલ છે એટલે પંચમહાલ જિલ્લામાં આવેલું છે, ત્યાં તેમનો જન્મ થયો હતો. ઉપનામ જોઈએ તો આર્યપુત્ર. ઓકે, તેના ઉપનામ શું છે? આર્યપુત્ર છે. નંદ સામ વેદી છે. પછી આવશે બાલચંદ્ર છે. પછી દક્ષ પ્રજાપતિ. ઓકે, તો આ અલગ અલગ ઉપનામ બધા જે છે ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠજી છે તેના ઉપનામ છે. કવિ હતા. ઓકે, તેનો વ્યવસાય શું હતો? કવિ હતા, નિબંધકાર હતા, વિવેચક હતા. ઓકે, આગળ આપણે જોઈએ તો ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ વિશે તેના નોંધપાત્ર સર્જોમાં જોઈએ તો આવશે જે પવન રૂપેરી. ઓકે, તેની રચના 1972ના રોજ કરવામાં આવી હતી. પછી જોઈએ તો ઉઘડતી દિવાલો તેની રચના 1974ના રોજ કરવામાં આવી હતી. પછી ધૂળમાની પગલીઓ તેની રચના 1984ના રોજ કરવામાં આવી હતી. તેને નોંધપાત્ર પુરસ્કારોમાં જોઈએ તો સાહિત્ય અકાદમી પુરસ્કાર, રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર. ઓકે, આગળ બીજા ઘણા બધા પણ પુરસ્કાર મળેલા છે, તે પણ આગળ આપણે જોશી. ઓકે, કવિતા જોઈએ તેની અલગ અલગ કવિતાઓ છે. પવન રૂપેરી. ઓકે, તે ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠજી છે તેની કવિતા છે પવન રૂપેરી, ઉઘડતી દિવાલો, ચાંદલિયાની ગાડી જે છે, પડઘાની પેલે પાર. ઓકે, પડઘાની પેલે પાર. આ અલગ અલગ કવિતાઓ જે છે તે ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠજી છે તેની છે. નાટકમાં જોઈએ તો સ્વપ્ન પિંજર. ઓકે, તો સ્વપ્ન પિંજર જે છે તે તેનું નાટક છે. નિબંધમાં જોઈએ તો નંદ સામવેદી તેનો નિબંધ સંગ્રહ છે. વિવેચનમાં જોઈએ તો રામનારાયણ વિશ્વનાથ પાઠક કાવ્ય પ્રત્યક્ષ. પછી આગળ આપણે જોઈએ તો અર્થાંતર ન્યાય. ઓકે, આ આગળ અલગ અલગ તેના વિવેચનો છે. ઓકે, આગળ આપણે જોઈએ તો તેના અલગ અલગ વર્ણનો છે કે ધૂળમાની પગલીઓ આ તેનું વર્ણન કરવામાં આવેલું છે. ચરિત્રમાં જોઈએ તો ચહેરા પિતર ચહેરા. ઓકે, ચહેરા પિતર ચહેરા. ઓકે, તો આ તેનું ચરિત્ર છે. સંશોધનમાં જોઈએ તો ગુજરાતીમાં વિરામ ચિહ્ન. ઓકે, તે તેનું સંશોધન છે. અનુવાદમાં જોઈએ તો પંડિત જે છે ભાતખંડે. ઓકે, તો પંડિત જે છે ભાતખંડે તેનું અનુવાદ છે. પછી જોઈએ તો મલયાલમ સાહિત્યની રૂપરેખા એ પણ આ અનુવાદ છે. પછી અલગ અલગ સંપાદન છે તેમાં જોઈએ તો સંખ્યા, નિર્દેશક, શબ્દ સંજ્ઞાઓ. પછી જોઈએ તો બૃહદ ગુજરાતી કાવ્ય પરિચય. પછી જોઈએ તો માતૃકાવ્યો અને દાંપત્ય મંગલ. ઓકે, તો અલગ અલગ તેના બધા સંપાદન છે. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ જે છે તેના સંપાદન છે. આગળ આપણે જોઈએ તો ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠજી છે તેને અલગ અલગ સન્માન મળેલા છે.
તેમાં આપણે જોઈએ તો કુમાર સુવર્ણચંદ્રક. ઓકે, તો કુમાર સુવર્ણચંદ્રક જે છે તે ઈસવીસન 1964ના રોજ મળેલું છે. નર્મદ સુવર્ણચંદ્રક તે પણ ઈસવીસન 1964ના રોજ મળેલો છે. રણજીતરામ સુવર્ણચંદ્રક તેને ઈસવીસન 1985ના રોજ મળેલો છે. પછી જોઈએ તો ઉમા સ્નેહ રશ્મિ પુરસ્કાર તે ઈસવીસન 1984 અને 85ના રોજ મળેલો છે. આગળ આપણે જોઈએ તો સાહિત્ય અકાદમી પુરસ્કાર જે છે તેને ઈસવીસન 1986ના રોજ મળેલો છે. ધનજી કાનજી ગાંધી સુવર્ણચંદ્રક ઓકે તેને ઈસવીસન 1986ના રોજ મળેલો છે. નરસિંહ મહેતા એવોર્ડ તેને 2005ના રોજ મળેલો છે. આગળ આપણે જોઈએ તો છે સાહિત્ય ગૌરવ જે પુરસ્કાર જે છે તેને 2006માં મળેલો છે. ઓકે, તો અલગ અલગ ઘણા બધા પુરસ્કાર જે છે ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ જે છે તેને મળેલા છે. મિત્રો આના પ્રશ્નો છે તેનો જવાબ આપવાનો છે. ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ જે છે તેનો જન્મ ક્યાં થયો હતો? ઓકે, જામનગર, ભાવનગર, પંચમહાલ કે ગાંધીનગર? ઓકે, પછી તો આર્યપુત્ર ઉપનામ કયા સાહિત્યકારનું છે? ઓકે, તો જીણાભાઈ રત્નજીભાઈ દેસાઈ, રસિકલાલ છોટાલાલ પરીખ, પછી તો ચીનુ ચંદુલાલ મોદી અને ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ. ઓકે, ત્રીજો પ્રશ્ન છે સ્વપ્ન પિંજર આ કૃતિ કયા સાહિત્યકારની છે? જીણાભાઈ રત્નજીભાઈ દેસાઈ, રસિકલાલ છોટાલાલ પરીખ, ચીનુ ચંદુલાલ મોદી અને ચંદ્રકાંત ત્રિકમલાલ શેઠ. ઓકે મિત્રો, આ ત્રણ પ્રશ્નો જે છે તેના જવાબ કોમેન્ટમાં આપવાના છે. અને આપનો વિડીયો કેવો લાગ્યો તે પણ કોમેન્ટમાં જણાવશો. ઓકે મિત્રો, આપણા બધાને ખૂબ ખૂબ આભાર. થેન્ક્સ ટુ વોચ વિડીયો. હેવ અ નાઇસ ડે.